હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઓછા તેલમાં 1 કપ ચોખાના લોટમાંથી એકદમ ટેસ્ટી એવો નવો નાસ્તો. તો ના તો આ મોમોસ કે ના તો સમોસા કે ના તો ખીચું, પણ બહુ ટેસ્ટી એવો આ નાસ્તો છે. બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક પેનમાં આપણે 1 કપ અને ઉપર 4 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉકળવા માટે મૂકી દઈશું. પાણીમાં સારું એવું ઉકળવા લાગે આ રીતે, ત્યારે આપણે એમાં અડધી ટીસ્પૂન પાપડ ખાર, તો જે આપણે પાપડ બનાવવા માટે વાપરીએ એ મેં અડધી ટીસ્પૂન જેટલો ઉમેર્યો. ન હોય તો તમે ખાવાના સોડા 2 ચપટી જેટલા તમારે ઉમેરી દેવાના. સાથે અડધી ટીસ્પૂન જેટલું મીઠું, 1 થી 2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું, 1 ટીસ્પૂન જીરું અને આદુ મરચાંની પેસ્ટ. તો તીખાશ તમને કેટલી જોવે એ રીતે મેં અહીંયા 1 ટીસ્પૂન જેટલી ઉમેરી છે. મિક્સ કરી દઈશું અને પાછું આપણે એને એકદમ સારી રીતે ઉકળી જાય તો 1-2 મિનિટ જેવું આપણે એને ઉકાળીશું. 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને આ રીતે એકદમ સારી રીતે ઉકળવા લાગે એટલે ગેસની ફ્લેમ સ્લો કરી અને 1 કપ ચોખાનો લોટ આપણે ઉમેરી દઈશું. અને હવે લાકડાનો તાવેથો કે પછી વેલણ હોય તો એનાથી આપણે એને મિક્સ કરીશું. તો આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી અને આપણે એને ઢાંકી અને 5 મિનિટ જેવું સાઈડમાં રેસ્ટ થવા માટે મૂકી દઈશું. તો અહીંયા પાણીનું મેઝરમેન્ટ તમારે ધ્યાન રાખવાનું છે. થોડું અમથું તેલ પાછું આપણે 1 ટીસ્પૂન જેટલું ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને હલકું ઠંડુ થાય, હાથ તમે લગાવી શકો ત્યાં સુધી આપણે એને ઢાંકી સાઈડમાં મૂકી દઈશું. તો ગેસની આંચ મેં બંધ કરી દીધી છે. હવે આપણે બીજી એક પેન લઈ લઈશું. એમાં આપણે 2 ટીસ્પૂન તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું, જીરાનો કલર થોડો બદલાવા દઈશું. જેવો થોડો કલર બદલાય એટલે 10 થી 15 મીઠા લીમડાના પાન અને સાથે આપણે 1 ટીસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. તો તીખાશ તમને જોવે એ રીતે હલકી આપણે એને સાતળી લઈશું. આ રીતે થોડી સતળાઈ જાય એટલે અડધી ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી મિક્સ કરીશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું અને આપણે તો 3 મીડિયમ બટેટા બાફેલા આપણે આ રીતે હાથેથી મેશ કરી અને ઉમેરી દઈશું. સાથે સાથે મસાલા પણ કરી લઈશું. 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, તો એનાથી કલર સારો આવશે. અડધી ટીસ્પૂન આમચૂર પાવડર, અડધી ટીસ્પૂન મીઠું અને 1 ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂન ચાટ મસાલો. તો અહીંયા તમારે મીઠું અને ચાટ મસાલો બેલેન્સ કરીને ઉમેરવાનો, વધારે મીઠું ન થઈ જાય એ ધ્યાન રાખવાનું. સાથે આપણે 2 થી 3 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરી અને સ્લો ફ્લેમ પર જ આપણે એકદમ સારી રીતે કલર મસાલાને આવી જાય એ રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે બટેટાનો આ મસાલો તૈયાર થઈ ગયો. આ બહુ ટેસ્ટી એવો બનશે અને તમે આ આલુ પરાઠા કે સેન્ડવિચમાં પણ યુઝ કરી શકો છો. હવે એક પ્લેટને આપણે થોડી તેલવાળી ગ્રીસ કરી લઈશું અને એમાં આપણે જે ખીચું બનાવ્યું છે એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે આપણે એને મસળી અને સ્મૂધ એવું કરવાનું છે. અહીંયા જો તમને લાગે કે પાણીનું પ્રમાણ ઓછું થયું છે તો તમે 1-2 ટીસ્પૂન જેટલું પાણી, ગરમ પાણી ઉમેરી અને ખૂબ જ સારી રીતે એને મસળી લેવાનું. તો આ રીતે આપણે અડધો ભાગ કરી એમ કરી હું એકદમ સ્મૂધ એવો થાય ત્યાં સુધી એને લગભગ 2 થી 3 મિનિટ જેવો મસળી અને રેડી કરી લઈશ. તો એકદમ સ્મૂથ થવો જોઈએ. જો ક્રેક્સ આવતા હોય તો થોડું પાણી છાંટી અને તમારે પાછું એને એકદમ સારી રીતે મસળી લેવાનું. તો આ રીતે મેં લોટને ખૂબ જ સારી રીતે મસળી અને સ્મૂધ કરી લીધો છે. હવે આપણે એમાંથી નાના નાના લુવા લઈ લઈશું. તો એકદમ નાના પાણીપુરીના જે લુવા હોય એનાથી થોડા મોટો એવો એક લુવો લઈ અને પાટલી વેલણ પર આપણે તેલ લગાવી દઈશું અને હાથ પર પણ જો એવું લાગે કે લોટ ઢીલો થઈ ગયો હોય, ચીપકે એવું લાગતું હોય તો તમારે આ રીતે પાટલી પર અને વેલણ પર થોડું અમથું તેલ લગાવી દેવાનું. આ રીતે નાનો લુવો લેવાનો અને આપણે એને વણી લઈશું. તો નાની એવી જાડી એવી થીક પૂરી તમારે વણવાની છે. તો મેં વણી લીધી અને હવે કોઈ કટર હોય એના મદદથી આપણે એને કટ કરીશું. તો આ રીતે
તો જો તમારે થોડા મોટો આ નાસ્તો બનાવવો હોય તો વાટકી તમારા ઘરમાં નાની હોય એ કે કોઈ પણ ઢાંકણ પણ લઈ શકો છો. તો આ રીતે મેં વણી લીધી અને આપણે એને સ્ટફ કરવા માટે આ રીતે જે બટેટાનો મસાલો બનાવ્યો છે એ 1 થી 2 ટીસ્પૂન જેટલો લઈ અને આ રીતે આપણે એને જેમ ટાકોઝ હોય એ રીતે આપણે એને શેપ આપીશું. સ્ટફિંગ છે થોડું ચટપટું એવું બનાવવાનું. તમારે ગળપણ ઉમેરવું હોય તો થોડું ગળપણ પણ સ્ટફિંગમાં ઉમેરી શકો છો. તો આ રીતે એક મેં તૈયાર કરી લીધું, બીજું પણ આ રીતે વણી કટ કર્યું. એક સરખા શેપના થાય એટલે મોલ્ડના મદદથી તમારે કટ કરવાનું અને 1 થી 2 ટીસ્પૂન જેટલું જ સ્ટફિંગ આ રીતે વચ્ચે મૂકી ફોલ્ડ કરી અને હવે હળવા હાથેથી તમારે એને પ્રેસ કરી આવો ટાકોસ જેવો શેપ આપવાનો. જો તમે વણતા ટાઈમે કે ફોલ્ડ કરતા ટાઈમે ચોખાનો લોટ આ રીતે જો તૂટે ફાટે તો લોટ તમારો થોડો ડ્રાય છે તો એ પણ તમારે ધ્યાન રાખવાનું. તો આ રીતે મેં એક વણી એને કટરથી એને મેં તમારા પાસે કૂકીઝ કટર છે એનાથી મેં કટ કર્યું છે, પણ તમે કોઈ ઢાંકણ કે પછી વાટકી નાની હોય એનાથી પણ કટ કરી શકો છો. વચ્ચે મસાલો મેં ભરી લીધો, આ રીતે પ્રોપર એને સ્ટફ કરી દીધું અને હલકું પ્રેસ કરી ટાકોસ જેવો આવો શેપ આપી દીધો. તો મેં બધા જ આ રીતે ચોખાના લોટના નાના નાના ટાકોસ તૈયાર કરી લીધા. હવે એને આપણે આ રીતે થોડા અમથા તેલમાં, તો 1 ટીસ્પૂન જેટલું તેલ મેં આ રીતે તવા પર ફેલાવી દીધું, તવો ગરમ કરી લીધો અને આ રીતે આપણે જે મિની ટાકોસ બનાવ્યા એ આપણે આ રીતે ગરમ તવા પર મૂકી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આપણે એને 1-2 મિનિટ જેવું બે સાઈડથી થવા દઈશું. હલકું તમને માત્ર ખાતા ટાઈમે કાચું ન લાગે એ રીતે તમારે એને શેકી લેવાનું છે. તો બે સાઈડથી આ રીતે તમે ફેરવી શેકશો તો 2 મિનિટ જેવું, તો 1 મિનિટ જેવું પહેલાં મેં શેક્યું, પછી પાછી સાઈડ ચેન્જ કરી પાછું 1 મિનિટ એમ કરી બે સાઈડ 2 મિનિટ જેવું તમારે શેકી લેવાનું છે. અને આવું સારી એવી થોડી ક્રિસ્પી, તો એકદમ ક્રિસ્પી ડિઝાઇન નહીં આવે, થોડી આવી ક્રિસ્પી ડિઝાઇન આવશે અને આ રીતે તૈયાર થઈ જાય એટલે તૈયાર છે. આપણે એને ગરમ ગરમ સર્વિંગ પ્લેટમાં કાઢીશું. તો દેખાવે તમને લાગતું હશે કે આ નાસ્તો ખાવામાં કેવો લાગતો હશે, તો ટમાટો કેચઅપ કે આંબલી સાથે તમે એને ખાશો તો એનો ટેસ્ટ છે એ બહુ સારો એવો આવશે. સાથે થોડી મારા પાસે આલુ ભુજિયા કે તમારી પાસે સાદી જે સેવ હોય એ પણ તમે લઈ શકો છો. આપણે આ રીતે સેવમાં આ રીતે થોડું એને ડીપ કરી અને આ રીતે ઉપરથી લીલા ધાણા, થોડા ચીલી ફ્લેક્સથી આપણે એને ગાર્નિશ કરી દઈશું અને ગરમા ગરમ હું અહીંયા ગોળ આંબલીની ચટણી સાથે એને સર્વ કરી રહી છું. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.